तेरी शान से बढ़कर कोई धन है मेरा तेरी जान से बढ़कर। हेलो एवरीवन, गुड आफ्टरनून टू ऑल ऑफ यू। वेरी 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 गुड आफ्टरनून टू ऑल ऑफ यू। आई होप के તમે બધા મજામાં હશો। હની સરવૈયા, શું વાત છે, તમે અહીંયા પણ પ્રેઝન્ટ થઈ ગયા, હમણાં તમારી સાથે વાત થતી હતી અને તમે અહીંયા દર્શન આપ્યા। ગુડ આફ્ટરનૂન હની કૃપાલી, ગુડ આફ્ટરનૂન, વેરી ગુડ આફ્ટરનૂન। કેમ છે તબિયત પાણી, કેમ છો ભાઈ મારા બબ્બર શેર અને બબ્બર શેનીઓ? આઈ હોપ કે તમે બધા મસ્ત મજામાં હશો। મજામાં જ હોય ને યાર, તબિયત બગડે બીજા બીજાની ન બગડે યાર, બીજાને શું કામ ખાલી ખોટું કઈ કેવું નહીં, સાચી વાત ને? ગુડ મોહિત બેરનાની, ગુડ આફ્ટરનૂન, વેરી ગુડ આફ્ટરનૂન। લે આજે કેમ આટલી જ સંખ્યા છે? 11માં ધોરણમાં ફ્રી બેચ છે, એટલે ફ્રી બેચ છે એટલા માટે આટલી સંખ્યા છે। કઈ વાંધો નહીં, આપણે આ સંખ્યા સાથે આપણે આજનો સેશનની શરૂઆત કરીશું। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફ્રી સેશનમાં યુનિટ 2 નું રીડ 1 ચાલુ કરવા જવાના છીએ, જેમનું નામ છે ઓટો ફેબ ટેકનોલોજી। પણ એ પહેલા તમારા માટે એક ટ્રુ લાઈન કહી દઈએ, એક તમારા માટે મોટિવેટ લાઈન એ છે કે હિન્દીમાં છે, ભલે પહેલા ગુજરાતીમાં કે આવી છે, યુ તો પથ્થર કો ભી નહીં પૂજા જાતા, યુ તો પથ્થર કો ભી નહીં પૂજા જાતા, જબ તક ઉસ પર પ્રહાર ના હો, જબ તક ઉસે ચોટ ના દી જાય તબ તક ઉસે પૂજા નહીં જાતા। તો ફિર હમ તો ઠહરે ઇન્સાન, હમે ભી મુશ્કેલીઓ સે લડના પડેગા, હમે ભી મુશ્કેલીઓ સે લડના પડેગા, તબ ભી હમકો લોગ ગેસ્ટ નહીં જબ ગેસ્ટ બના કર બુલાએંગે, રાઈટ? ચાલ, તો ઓટોફેબ ટેકનોલોજી આપણે જોવાના છીએ। ઓટોફેબ ટેકનોલોજી એટલે કે પોતાની રીતે તૈયાર થતી ટેકનોલોજી, એક ઓટોમેટિક ટેકનોલોજી। ઓટો મતલબ ઓટોમેટેડ અને ફેબ મતલબ ફેબ્રિકેશન, ફેબ્રિકેશન મતલબ કે બનાવવું અને ઓટોમેટેડ એટલે કે આપમેળે, અને ટેકનોલોજી એટલે કે કળા, આપમેળે બનતી કળાને ઓટોફેબ ટેકનોલોજી કહેવામાં આવે છે। આ પાઠમાં ઓટોફેબનું પૂરું નામ આપેલું છે, એ પણ આપણે જોવાના છે। લેટ સ્ટાર્ટ, ઇમેજિન યોર સેલ્ફ, ભાઈ તમારે કલ્પના કરવાની છે, જો કલ્પના કરવાની છે, જવાનું નથી, પોગી ન જવાનું, બરાબર? કારણ કે ત્યાં પોગવા માટે પૈસા પણ જોઈએ, કે જે હજી આપણી પાસે નથી, આપણી પાસે આવશે ને ત્યારે આપણે કારનો આખો શોરૂમ ખરીદી લેશું, બરાબર? કારણ કે નોર્મલ વ્યક્તિ જ્યારે શોરૂમમાં જાય ને ત્યારે એમ કે ભાઈ તમારી પાસે, તમને કયા રેન્જમાં હું કાર બતાવું, તમારી કેપેસિટી કેટલી છે? પરંતુ અમીર વ્યક્તિ જો કાર શોરૂમમાં જાય ને તો એમ કે ગાડીની ચાવી આપો કે શોરૂમની ચાવી આપો, ડાયરેક્ટ એમ જ કહી દે, બરાબર? એટલે આપણે નોર્મલ નહીં, એક આમ કહેવાય ને કે ફેમસ નામચીન વ્યક્તિ બનીને પછી કાર શોરૂમમાં જવાનું, શું કેવું તમારું? આગ લગાવી, હાય મેમ, આઈ એમ ભવ્યા, હાય ભવ્યા, ગુડ આફ્ટરનૂન ભવ્યા, કેમ છો ભવ્યા? ભવ્યા ને કે ભવ્ય, એ ભવ્ય નામમાં છે ને, 10માં ધોરણમાં કે 12માં ધોરણમાં એક ઇશ્યુ થતો યાર, એનું નામ હતું ભવ્ય અને કંઈક ગર્લ કે બોય હતું, હજી જો મને યાદ જ નથી, અને છેલ્લે સુધી યાર એક આખું વર્ષ મારી પાસે ભણી ગયો, ભણી ગઈ અને ભણી ગયો, છતાં પણ મને નથી ખબર કે ભવ્યા જે છે એ ગર્લ છે કે બોય છે। તો તમારું શું કેવું છે? હા પાકું મેમ, ભવ્ય, ભવ્ય જે છે એ ભવ્યા એ ગર્લ છે, ચૌહાણ, આઈ એમ ગર્લ, હા જ તો ભલે, એમાં એવું હતું કે એનું નામ ભવ્ય હતું પણ પાછળ ઈ એ લગાવતો હતો એટલે હું એને ભવ્ય ભવ્ય કરતી, અને એ કન્ફ્યુઝનમાં આખું વર્ષ નીકળી ગયું, તો એ છેલ્લે ખબર ન પડી કે ગર્લ છે કે બોય છે, મતલબ આમ યાદ ન રહ્યું કે ગર્લ છે કે બોય છે। એક ક્લાસમાં એકાદા બે સ્ટુડન્ટ એવા હોય જ તે કે જેમના નામમાં કન્ફ્યુઝન થાય અથવા તો જેમના ચહેરા કન્ફ્યુઝનમાં હોય, ક્લાસમાં એન્ટર થઈને બે બે એવા વિદ્યાર્થીઓ ફ્રેન્ડ કે જે ક્લાસમાં એન્ટર થઈને તો આપણને એના નામ તો ખબર હોય પણ કયું નામ કોનું હોય ને એડ્રેસ આપણને ખબર હોય નહીં, આવું એડ્રેસ ફેર થઈ જાય કારણ કે એમના ચહેરા સરખા દેખાતા હોય, ભાઈઓ જેવા, સેમ ટુ સેમ ભાઈઓ જેવા પણ લાગતા હોય એવી રીતે નામમાં આવા લોચા થયા હતા। ચાલો આવી જાઓ, ઇમેજિન એટલે કે કલ્પના કરવાની છે, યોર સેલ્ફ એટલે કે તમારી જાતની, ઇન કાર શોરૂમ એટલે કે કારના એક શોરૂમમાં તમે ઊભા છો એવી તમારે કલ્પના કરવાની છે, યુ આર નોટ હેપી, તમે ખુશ નથી વિથ એની મોડલ ઓફ ધ કાર્સ ઇન ધ શોરૂમ, તમે ખુશ નથી કારના શોરૂમમાં જે પણ મોડલ છે, એની મોડલ ઓફ ધ કાર એટલે કે કોઈ પણ નમૂનો છે, ગાડીનો નમૂનો છે એનાથી તમે ખુશ બિલકુલ પણ નથી, યુ આર નોટ હેપી।
Now you work on a computer અને હવે તમે કમ્પ્યુટર પર કાર્ય કરી રહ્યા છો. Now you work on a computer હવે તમે કમ્પ્યુટર પર કામ કરી રહ્યા છો. Create your own dream car તમે તમારા સ્વપ્નની કાર. Dream car મતલબ શું થશે? સ્વપ્નની કાર. On the screen એટલે કે સ્ક્રીન પર તમે તમારા સ્વપ્નની ગાડીને શું કરી રહ્યા છો? ક્રિએટ કરી રહ્યા છો. And magic અને જાદુ તો જોવો. Next week you get a delivery of a car fabricated exactly like your design. અને પછીના અઠવાડિયે તમને મળી જાય છે, ડિલિવર થઈ જાય છે ઓફ કાર એટલે કે કારની ફેબ્રિકેટેડ એટલે કે બનાવેલ. ફેબ્રિકેટેડ મતલબ શું થશે? બનાવેલ. એક્ઝેક્ટલી બરાબર લાઈક ના જેવી યોર ડિઝાઇન એટલે કે બરાબર તમારા જેવી ડિઝાઇનની કાર તમને પછીના અઠવાડિયે ડિલિવરી સ્વરૂપે મળી જાય છે. પછીના અઠવાડિયે તમને ડિલિવર થઈ જાય છે, મળી જાય છે. ઓકે, ચાલો અહીંયા સુધી કોઈને કોઈ ડાઉટ? હેવ યુ એની ડાઉટ? ધેન યુ આસ્ક અ ક્વેશ્ચન. ઇફ યુ ડોન્ટ હેવ ધેન આઈ ગો ઓન યોર નેક્સ્ટ સ્લાઇડ. વાવ, સાચે આવું થાય તો કેવી મજા આવે. સાચે એવું થાય જ છે, હું કેવી મજા આવે. આપણા દેશમાં હજી એ સિસ્ટમ નથી આવી. બાકી ઓટોમેટેડ ફેબ્રિકેશનની જે સિસ્ટમ છે એ સિસ્ટમ ક્યાંક ને ક્યાંક આવી ગઈ છે, હજી આપણા દેશમાં પહોંચી નથી. આવશે, વાર લાગશે. 4G ને આવતા વાર લાગી હતી, 5G આવી ગયું છે પણ હજી આવ્યું નથી. સેમ એ રીતે ઓટોમેટેડ ફેબ્રિકેશન જે છે એમને પણ આવતા થોડીક વાર લાગશે. ઓકે, ચાલો ત્યાર પછી જઈએ નેક્સ્ટ. તમે કોઈએ તો કઈ હા કે ના તો કીધું નહીં, તો હવે હું તો જાઉં છું. મેં તો જો તમને પૂછ્યું હતું કે તમને સમજાણું કે ન સમજાણું, તમે હા ન કીધું, તમે ના ન કીધું, તો હું વહી ગઈ હવે નેક્સ્ટ સ્લાઇડ પર. બરાબર છે, ઓકે ચાલો. તો સચ મેજિક એટલે કે કેટલાક જે જાદુ જે છે એ પોસિબલ એટલે કે શક્ય બન્યા છે. થ્રુ એટલે કે દ્વારા, પ્રોસેસ એટલે કે એક પ્રક્રિયા દ્વારા. એક પ્રક્રિયા દ્વારા કેટલાક જાદુ જે છે જાદુ શક્ય બન્યા છે. નોન એઝ ઓટોમેટેડ ફેબ્રિકેશન કે જે ઓટોમેટેડ ફેબ્રિકેશનના નામે જાણીતું છે. ઓટોમેટેડ ફેબ્રિકેશનના નામે જાણીતી એક પ્રક્રિયા કે જેના દ્વારા કેટલાક જાદુ જે છે જાદુ શક્ય બન્યા છે. Then automated fabrication or autofab is a set of technology that automate the process for building three-dimensional solid object from raw material. Automated fabrication jo aapko naam automated fabrication or autofab both are same. Auto means the automated and fab means the fabrication. તો ઓટોમેટેડ ફેબ્રિકેશન ઇઝ અ સેટ એટલે કે ગણ છે. સેટ મતલબ શું થશે? ગણ છે. ઓફ ટેકનોલોજીસ એટલે કે ટેકનોલોજીનો ગણ છે કે જે ઓટોમેટ આપમેળે ધ પ્રોસેસ પ્રક્રિયા ફોર બિલ્ડિંગ બનાવવા માટેની થ્રી ડાયમેન્શનલ મતલબ કે 3D ત્રણ પરમાણીય ઘન પદાર્થ ડાયમેન્શનલ ને તમે પરમાણીય પણ કહી શકો. બે ત્રણ પરમાણીય ઘન પદાર્થ સોલિડ મતલબ કે ઘન પદાર્થ ફ્રોમ રો મટીરિયલ એટલે કે કાચા માલ સામાનમાંથી ત્રિપરમાણીય ઘન પદાર્થ બનાવવા માટેની જે પ્રક્રિયા છે આપમેળે થતી જે પ્રક્રિયા છે એ ટેકનોલોજીનો શું છે? ગણ છે. ફરી એક વખત આખા સેન્ટેન્સનું ગુજરાતી શું થાય? તે ઓટોમેટેડ ફેબ્રિકેશન ઓર ઓટોફેબ એ કાચા માલ સામાનમાંથી 3D ઘન પદાર્થ બનાવવાની એક આપમેળે બનતી ટેકનોલોજીનો ગણ છે. આપમેળે બનતી ટેકનોલોજીનો ગણ છે કે જેના દ્વારા તમે કાચા માલ સામાનનો ઉપયોગ કરીને ઓટોમેટિક પ્રક્રિયા કરી શકો છો. ઓટોમેટ ધ પ્રોસેસ ઓટોમેટિક પ્રક્રિયા કરી શકો છો ફોર બિલ્ડિંગ એટલે કે બનાવવા માટે. 3D સોલિડ ઓબ્જેક્ટ બનાવવા માટે ફ્રોમ રો મટીરિયલ એટલે કે કાચા માલ સામાનમાંથી 3D ઓબ્જેક્ટ બનાવવા માટે આ એક ઓટોમેટ પ્રોસેસ છે, આપમેળે બનતી પ્રક્રિયા છે કે જેને ઓટોમેટેડ ફેબ્રિકેશન અથવા તો ઓટોફેબ કહેવાય છે. ચાલો સેકન્ડ પેરેગ્રાફ તમને સમજાઈ ગયો. સેકન્ડ પેરેગ્રાફ જો તમને વ્યવસ્થિત રીતે સમજાઈ ગયો હોય તો આપણે જઈએ નેક્સ્ટ સ્લાઇડ તરફ. બઢતે આગે કી ઓર. યસ યસ યસ, ભવ્યા કહે રહી. યસ કૃપાલી, યે ક્યા હો રહા હૈ? આપ જોઈન હો રહે લેફ્ટ હો રહે? આપ જોઈન હો રહે લેફ્ટ હો રહે? ક્યા હો રહા હૈ? મતલબ માં આપ કહાં પે જા રહી હો? આપ અપને ફોન મેં કહાં પે જા રહી હો? એપ્લિકેશન માં? દૂસરી એપ્લિકેશન મેં જા રહી હો? મોહિત કહે રહે યસ. ઓકે ચાલ તો જઈએ હવે નેક્સ્ટ સ્લાઇડ તરફ.
This industry uses solidification of polymers, powder, and other raw materials guided by designs drawn on ordinary computer. This industry એટલે કે આ જે ઉદ્યોગો છે uses એટલે કે ઉપયોગ કરે છે solidification of polymers એટલે કે plastic નો જે ઘન પદાર્થ છે બરાબર plastic નો જે ઘન પદાર્થ છે એ ઘન પદાર્થ નો ઉપયોગ કરે છે powders નો ઉપયોગ કરે છે and other raw material અને બીજા એવા કેટલાક કાચા માલ સામાન નો ઉપયોગ કરે છે raw materials મતલબ શું થશે goods થશે raw material મતલબ consignment થશે consignment મતલબ પણ માલ સામાન થાય raw material એટલે પણ માલ સામાન થાય કાચો માલ સામાન થાય raw material મતલબ કાચો માલ સામાન થાય તો એ કાચા માલ સામાન powder અને ઘન પદાર્થ plastic ના ઘન પદાર્થ નો industry શું કરે છે ઉપયોગ કરે છે guided by designs drawn on ordinary computer એટલે શું થશે સામાન્ય કમ્પ્યુટર પર દોરાયેલી ડિઝાઇન દ્વારા માર્ગદર્શન મેળવીને સામાન્ય કમ્પ્યુટર પર દોરાયેલી ડિઝાઇન દ્વારા માર્ગદર્શન મેળવીને આવા ઉદ્યોગો કાચા માલ સામાનમાંથી પાવડરમાંથી અને પ્લાસ્ટિકના ઘન પદાર્થમાંથી વસ્તુ બનાવે છે આટલું ઈઝી એનું ગુજરાતી છે થોડું કટપટું છે કે ભાઈ ગુજરાતીના શબ્દોને કઈ રીતે જોડવાને કઈ રીતે એની વાક્ય રચના છે બંધ બેસતી કરવી થોડું એવું છે પરંતુ બાકી ઓકે છે ઓકે ચલો અહીંયા સુધી ડન યસ ઓર નો ઓકે ત્યારબાદ Now it will be possible for human beings to acquire powers to manipulate the properties of matter. Now it will be possible એટલે કે તે શક્ય બન્યું હશે શક્ય બનશે it will be possible મતલબ કે શક્ય બનશે will be આપેલું છે that why આપણે અહીંયા ફ્યુચર ટેન્સ નો યુઝ કરીએ કે શક્ય બનશે ફોર હ્યુમન બીંગ એટલે કે માનવ જાતિ માટે ટુ એક્વાયર પાવર્સ એટલે કે જરૂરી શક્તિઓ અથવા તો જરૂરી જે જવાબદારીઓ છે તાકાત છે ટુ મેનિપ્યુલેટ એટલે કે સંભાળવું ધ પ્રોપર્ટીઝ એટલે કે જે પણ મિલકત છે ઓફ મેટર એટલે કે બાબતની જે મિલકત છે અથવા તો બાબતનો જે હક છે એ હકને સંભાળવા માટે હવે માનવ જાતિ માટે શક્ય બન્યું છે મતલબ શું કહે છે કે ભાઈ આ વસ્તુ જે છે માનવ પોતે પણ ત્યાં કોઈ જગ્યા પર નાની ઇન્ડસ્ટ્રી પર જઈને પણ વ્યક્તિ જે છે વ્યક્તિ પોતાની રીતે બનાવી શકે છે અને મેટરને પોતાના હાથમાં લઈ શકે છે એ પ્રોપર્ટીને પણ પોતાના હાથમાં લઈ શકે છે પોતાની બનાવી શકે છે પ્રોપર્ટી મતલબ કે જે સર્જી રહ્યો છે એ પ્રોપર્ટીની વાત થાય છે એ જગ્યાની નહીં કે જે જગ્યા જે વ્યક્તિએ ખરીદી છે આ વસ્તુ બનાવવા માટે તો શું વાત થાય છે કે શક્ય બન્યું છે માનવ જાતિ માટે કે એ બાબતની જે પણ પ્રોપર્ટી છે એ પ્રોપર્ટીના જે પણ સંભાળવા માટેના જે હક છે એ હક હવે એમને મળશે ઓટોફેબ ઇઝ નાઉ ક્રિએટિંગ ઓપોર્ચ્યુનિટીઝ ફોર મેન્યુફેક્ચરર્સ ટુ સેટિસ્ફાય ધ યુનિક નીડ્સ ફોર કસ્ટમર ઓટોફેબ ઇઝ નાઉ ક્રિએટિંગ એટલે કે સર્જી રહ્યું છે ઓપોર્ચ્યુનિટીઝ એટલે શું થશે તક હવે એ તકનું સર્જન કરી રહી છે ફોર મેન્યુફેક્ચરર્સ એટલે કે વિવિધ પ્રકારના મેન્યુફેક્ચર માટે એ તકનું સર્જન કરી રહી છે ટુ સેટિસ્ફાય સંતોષ આપવા માટે સેટિસ્ફાય મતલબ શું થશે સંતોષ આપવા ધ યુનિક નીડ્સ એટલે કે અદ્ભુત જે જરૂરિયાતો છે ઓફ કસ્ટમર એટલે કે કસ્ટમરની જે યુનિક નીડ્સ છે કસ્ટમરની જે અદ્ભુત જરૂરિયાત છે એ જરૂરિયાતને સંતોષવા માટે એ જરૂરિયાતને સેટિસ્ફાય કરવા માટે મેન્યુફેક્ચર હવે એક નવી તકનો શું કરી રહી છે સર્જન કરી રહી છે ફરી એકવાર સેન્ટેન્સનું ગુજરાતી શું છે ઓટોફેબ જે છે એ હવે મેન્યુફેક્ચર્સ માટે એટલે કે બનાવતા ઉદ્યોગો માટે અહીંયા ઉદ્યોગોની વાત થઈ છે મેન્યુફેક્ચર મતલબ કે ઉદ્યોગો માટે ઓટોફેબ જે છે ઉદ્યોગો માટે એક નવી તક સર્જી રહી છે કે જેનાથી કસ્ટમરની એક અદ્ભુત જરૂરિયાતોને શું કરી શકાશે સંતોષી શકાશે ચાલો અહીંયા સુધી ક્લિયર કૃપાલી પ્રિન્સી ભવ્યા હનીબેન ગાયબ થઈ ગયા કે છે હની हाँ यस ओके हाँ यह सपना है तेरा तूने इस जाना है हाँ यह अपना है तेरा
गाए जा तू अपना राग, राग पाए जा तू अपना। चल नेक्स्ट। इनवाइटिंग द कस्टमर इन टू द डिजाइन डेवलपमेंट एंड प्रोडक्शन प्रोसेस विल लीड द अनएक्सपेक्टेड न्यू प्रोडक्ट्स। इनवाइटिंग द कस्टमर એટલે કે કસ્ટમર ને ઇન્વાઇટ કરીને, કસ્ટમર ને આમંત્રણ આપીને, ઇનટુ ધ ડિઝાઇન એટલે કે ડિઝાઇનમાં કસ્ટમર ને આમંત્રણ આપીને ડેવલપમેન્ટ એન્ડ પ્રોડક્શન પ્રોસેસ એટલે કે વિકાસની અને ઉત્પાદન કરવાની જે પ્રક્રિયા છે વિલ લીડ એટલે કે પ્રેરણા આપશે, પ્રેરાશે એનાથી, શું થશે, પ્રેરાશે ટુ અનએક્સપેક્ટેડ ન્યૂ પ્રોડક્ટ્સ એટલે કે અસાધારણ નવી વસ્તુની પ્રેરણા તરફ પ્રેરાશે, અથવા તો અસાધારણ શું વાત કરી, હા અસાધારણ વસ્તુ તરફ આપણે પ્રેરાશું, એ તરફ આપણે જઈશું। કારણ કે અલગ અલગ વ્યક્તિઓની ચોઈસ હોય, અલગ અલગ વ્યક્તિઓના માઇન્ડ હોય, એમની ક્રિએટિવિટી પણ અલગ અલગ હોય, અને જો વ્યક્તિ પોતાની ક્રિએટિવિટી ત્યાં આપી શકતી હોય ઓટોફેબ દ્વારા, તો આપણને એક યુનિક વસ્તુ મળશે। તો શું કહે છે પેરેગ્રાફમાં કે કસ્ટમરને ડિઝાઇનમાં ઇન્વિટેશન આપીને આ જે પ્રક્રિયાનું ઉત્પાદન એમને એમનો જે વિકાસ છે એ વિકાસ આપણને અસાધારણ નવી પ્રોડક્ટ તરફ લઈ જશે, અથવા તો આપણને પ્રેરશે, અથવા તો આપણો એ તરફ આપણો વિકાસ થશે। Then in AutoFab the customer is a co-constructor એટલે કે સહભાગીદારી છે, સઘડનાર છે, બનાવનાર છે। કન્સ્ટ્રક્ટર મતલબ ઘડવું થાય, તો અહીંયા સહભાગીદારી લખો અથવા તો સઘડનાર, કે જે કસ્ટમર AutoFab માં કસ્ટમર જે છે એ સહભાગીદાર કહેવાય, સઘડનાર કહેવાય। Now product liability એટલે કે પ્રોડક્ટની જે જવાબદારી છે, પ્રોડક્ટની જે જવાબદારી છે, કેવાતા આપણા કસ્ટમર હતા ને, કસ્ટમરની હવે પ્રોડક્ટ પરની જવાબદારી, તેમના જે રિસ્ક મતલબ કે જોખમો છે, એન્ડ પેટન્ટ રાઇટ અને પાઘડી પરના જે હક છે, તમે 11માં ધોરણમાં એકાઉન્ટમાં પાઘડી શબ્દ શીખી ગયા હશો કે જે અદેખીતી વસ્તુ છે, અનવિઝિબલ છે, બરાબર, અનવિઝિબલ છે ને, પેટન્ટ જે છે એને અનવિઝિબલ કહેવાય કે વિઝિબલ કહેવાય, મતલબ કે દ્રશ્ય મિલકત અને અદ્રશ્ય મિલકત આવે, થોડુંક તમારે ચાલી ગયું હોય, થોડુંક તમે જોઈ ગયા હોય પેઇડ સેશનમાં, જેની સર પાસે જોઈ ગયા હોય, તો ત્યાં તમે કદાચ જોયું હશે કે પેટર્ન જે છે એ કેવી છે, વિઝિબલ છે કે અનવિઝિબલ છે। સોરી ફોર લેટ, ઓ ઘણા, વાહ બાપરે આવી ગયા મીતભાઈ, ગુડ આફ્ટરનૂન મીતભાઈ, તમે આવી ગયા ભાઈ ક્લાસ, ગુડ આફ્ટરનૂન નહીં, હવે તો ગુડ ઇવનિંગ, કારણ કે 5:03 થઈ ગઈ, વેરી ગુડ ઇવનિંગ। અનવિઝિબલ અસેટ્સ કહેવાય ઇંગ્લિશમાં, હું ભેડી દે એટલે મને કેટલું યાદ છે કે ભાઈ પેટન્ટ જે છે એ પેટન્ટ અનવિઝિબલ કહેવાય, અનવિઝિબલ અસેટ્સ કહેવાય, અદ્રશ્ય મિલકત કહેવાય, જેને તમે ગુજરાતીમાં અદ્રશ્ય મિલકત કહો છો। મે બી શેર વિથ ધ કસ્ટમર, કે જે કસ્ટમર સાથે વેચી શકાય છે, તો હવે શક્ય બન્યું છે કે કસ્ટમરને આપણે એમની જવાબદારીઓ આપી શકીએ છીએ, વસ્તુ પરનું જે જોખમ છે જોખમ આપણે એમને આપી શકીએ છીએ, પાઘડી પરના જે હકો છે પાઘડી હકો જે છે એ હકો પણ હવે આપણે કસ્ટમર સાથે શેર કરી શકીએ છીએ AutoFab ટેકનોલોજીમાં, કે જેથી કરીને કોઈ પણ નાના વ્યક્તિએ આવી ઇન્ડસ્ટ્રીની શરૂઆત કરી છે કે જેમાં AutoFab છે, તો એ એમના જોખમો અડધી જવાબદારીઓ અડધા હક જે છે એ કસ્ટમરને આપી શકે છે, અને પોતાનું જોખમ જે છે જોખમને ઘટાડી શકે છે। ધેન ઓટોમેટેડ ફેબ્રિકેશન વિલ હેવ અ ડ્રામેટિક ઇમ્પેક્ટ ઓન સોસાયટી। ઓટોમેટેડ ફેબ્રિકેશન વિલ હેવ અ ડ્રામેટિક ઇમ્પેક્ટ એટલે કે નાટ્યાત્મક ભૂમિકા ભજવી છે। ઇમ્પેક્ટ મતલબ કે અસર થશે, ઇમ્પેક્ટ મતલબ કે અસર અથવા તો ભૂમિકા થશે, બરાબર, રોલ થશે, અને ડ્રામેટિક મતલબ શું થશે, નાટ્યાત્મક, ભાઈ એમણે નાટ્યાત્મક રોલ સોસાયટી પર ભજવ્યો છે, સોસાયટીમાં એણે આપ્યો છે। ઓટોમેટિક ફેબ્રિકેશન જે છે એને સોસાયટીમાં નાટ્યાત્મક અસર આપી છે, નાટ્યાત્મક ભૂમિકા ભજવી છે, હેવ આપ્યું છે, એટલા માટે શું આવશે, છે આવશે। ઓકે ચાલો, અહીંયા સુધી ક્લિયર? કેસે મુજે તુમ મિલ ગયે। હવે એમના કેટલાક બેનિફિટ્સ આપેલા છે, અથવા તો એમના આપણે કોન્સેપ્ટ કહીએ, કોન્સેપ્ટ આપેલા છે, એ કોન્સેપ્ટ જોઈ લે, તો બેટર પ્રોડક્ટ ક્વોલિટી આપણને એમાં મળે છે, AutoFab ટેકનોલોજી જે છે એમાં આપણને બેટર ક્વોલિટી પ્રોડક્ટ મળે છે, સારી ગુણવત્તાવાળી વસ્તુ। બેટર મતલબ સારી, પ્રોડક્ટ મતલબ વસ્તુ, અને ક્વોલિટી મતલબ શું થશે, ગુણવત્તા થશે, આપણને સારી ગુણવત્તાવાળી વસ્તુ મળે છે।
The automated method of inspection and assembly will improve the quality and durability of product. હવે ઓટોમેટેડ મેથડ ની જે બારીક તપાસ છે અને એમનું જે જોડાણ છે ઓટોમેટેડ ફેબ્રિકેશન ની જે બારીક તપાસ છે અહીંયા તમને મીનિંગ આપેલો છે ઇન્સ્પેક્શન એટલે કે બારીક તપાસ અને એસેમ્બલી મતલબ શું થશે યંત્રોના ભાગોનું જોડાણ એટલે કે જોડાણ તો બારીક તપાસ અને એમનું જે જોડાણ છે એ જોડાણ ઇમ્પ્રૂવ એટલે કે સુધારો કરશે ઇમ્પ્રૂવ મતલબ શું થશે અહીંયા તમારે લેવાનું છે સુધારો will improve સુધારો કરશે the quality એટલે કે વસ્તુમાં and durability એટલે શું થશે સમયમાં શેમાં સમયગાળામાં of product એટલે કે વસ્તુ વસ્તુના સમયગાળા અને એમાં ટકાઉપણામાં એમની ગુણવત્તામાં શું કરશે સુધારો કરશે તેમનું જે મિશ્રણ છે તેમને જે ચેક કરવાની બારીક રીતે તપાસ કરવાની જે પદ્ધતિ છે એમના લીધે એમના ટકાઉપણામાં અને એમનો જે સમય છે એમના જે ગુણવત્તા છે ગુણવત્તામાં વધારો થાય છે One effect is that car, televisions, refrigerator, etc. will last much longer than earlier models. पहलाना मॉडल करता हवे ए लास्ट लास्ट मच लॉन्गर એટલે કે પહેલા ના મોડેલ પહેલા ના નમૂના કરતા અત્યારનો જે નમૂનો છે એ લાંબા સમય સુધી ચાલશે જેમાં તમને એક્ઝામ્પલ તરીકે એક અસર તરીકે તમને કહ્યું છે ફોર એક્ઝામ્પલ કાર ટેલિવિઝન અને રેફ્રિજરેટર કે જેમના ડ્યુરેબિલિટીમાં વધારો થયો છે જેમની ક્વોલિટીમાં સુધારો થયો છે ત્યારબાદ ધેરફોર ધેર વિલ બી ડિક્લાઇન ઇન નીડ ફોર રિપ્લેસમેન્ટ અને તેના કારણે અને તેના કારણે ધેર વિલ બી ડિક્લાઇન એટલે કે ઘટી ગઈ છે ડિક્લાઇન મતલબ શું થશે ઘટી જવું ઇન નીડ ફોર રિપ્લેસમેન્ટ એટલે કે એમાં જે બદલી કરવાની જે જરૂરિયાત છે એ જરૂરિયાત શું થઈ ગઈ છે ઘટી ગઈ છે ત્યારબાદ સેકન્ડ પોઈન્ટ મોર રિસાયક્લિંગ એટલે કે ઓટોફેબ દ્વારા આપણે મોર રિસાયક્લિંગ કરી શકીએ છીએ રિસાયક્લિંગ કરવું એટલે શું કરવું તો વસ્તુને પુનઃપ્રાપ્ત કરવી રિસાયકલ કરવી મતલબ કે વસ્તુને પુનઃપ્રાપ્ત કરવી ઇન્સ્ટેડ ઓફ બાઇંગ ધ લેટેસ્ટ મોડલ ઓફ અ કાર ઓર થ્રોવિંગ અવે એન ઓલ્ડ ટોસ્ટર ધ કસ્ટમર વિલ રિટર્ન ધેર ઓલ્ડર મોડલ એન્ડ ગેટ બેક અ ન્યુ મોડલ્સ ફેબ્રિકેટેડ ફ્રોમ ધેટ ઓલ્ડ સ્ટફ શું કહે છે ઇન્સ્ટેડ ઓફ બાઈંગ અ લેટેસ્ટ મોડલ ઇન્સ્ટેડ ઓફ એટલે શું થશે ના કરતા શેના કરતા તો નવા મોડલ ખરીદવા કરતા કારનો નવો મોડલ ખરીદવા કરતા અથવા તો જૂના મોડલને જૂના ટોસ્ટરને ફેંકી દેવા કરતા જૂના ટોસ્ટરને ફેંકી દેવા કરતા ધ કસ્ટમર વિલ રિટર્ન કસ્ટમર તેમને પાછું આપી શકે છે ધેર ઓલ્ડર મોડલ્સ એટલે કે તેમના જે જૂના નમૂના છે જૂના નમૂના એ કંપનીને આપી શકે છે એન્ડ ગેટ બેક ન્યુ મોડલ્સ અને એમનું નવું મોડલ એ મેળવી શકે છે ફેબ્રિકેટેડ બનેલું ફ્રોમ ધ ઓલ્ડ સ્ટફ સ્ટફ મતલબ કે સામગ્રી જૂની સામગ્રીમાંથી બનેલું નવું મટીરિયલ એ મેળવી શકે છે જૂનું મટીરિયલ આપીને There will be recycling એટલે કે પુનઃનવીનીકરણ પુનઃપ્રાપ્ત કરવું ઓફ મટીરિયલ એટલે કે સામાન એ ન્યુ વે એટલે કે કંઈક નવી જ રીતે એને શું કહેવાશે કે ત્યાં એ નવી રીતે પુનઃનવીનીકરણ મેળવશે This will be great compensation to environment પર્યાવરણ માટે એક ગ્રેટ એટલે કે મહાન કમ્પન્સેશન કહેવાશે વળતર કહેવાશે વેલ્યુ કહેવાશે આવું આપણે કરશું તો વસ્તુ એન્વાયરમેન્ટમાં બહાર ઓછી જશે એમનું રિસાયક્લિંગ થશે પુનઃનવીનીકરણ થશે થ્રુ આઉટ ઓછું થશે અને એના કારણે આપણે પર્યાવરણને એક સારું એવું વળતર આપી શકશો ઓકે ચાલો અહીંયા સુધી ઓકે ડન પાકું મેમ ફરીથી સમજાને ઓકે ચાલો ફરીથી સમજી લો રિસાયક્લિંગ મતલબ કે પુનઃપ્રાપ્ત કરવું અથવા પુનઃનવીનીકરણ હવે તમે કોઈ લેટેસ્ટ ગાડી ખરીદવું અથવા તો જૂનું ટોસ્ટર તમે ફેંકી દો એના કરતા કસ્ટમર જે છે એ નવા જૂનું જે પણ વસ્તુ છે એ જૂની વસ્તુને પાછી કરી દેશે અને એના બદલામાં એને નવી બને જૂના સામાનમાંથી નવી બનેલો નમૂનો એમને પાછો મળશે અને આ જે છે એને પુનઃનવીનીકરણ કહેવામાં આવે છે એક નવા જ રીતે નવી રીતે સાધનનું પુનઃનવીનીકરણ કહેવાશે ત્યારબાદ ધીસ વિલ બી
ग्रेट कम्पनसेशन टू एनवायरमेंट अने आ पर्यावरण माटे एक महान वळतर थशे, मतलब कि आपणे पर्यावरणने एक ग्रेट वळतर आपी रह्या छे। पहला मुद्दा करता सेकंड मुद्दो एकदम ईजी छे, एमने समझवो पण ईजी छे अने कदाच तमे एने याद राखी लो, शॉर्ट नोट तरीके याद राखी लो। ऑटोमेट फेब टेक्नोलॉजी छे, तो एमांथी तमने पूछाई शके, कॉन्सेप्ट पूछाई शके अथवा तो बेनिफिट्स पूछाई शके, बेनिफिट ऑफ ऑटो फेब टेक्नोलॉजी। तो ए बेनिफिट में तमे आटला बेनिफिट लखी शको, मुद्दा न पाड़ो तो पण चालशे। तो पहलो पॉइंट हतो बेटर प्रोडक्ट क्वालिटी, बीजो पॉइंट हतो मोर रिसाइक्लिंग। हजी बे त्रण पॉइंट जे छे ए आपणे अत्यारे न जोवाना। ओके चालो, हवे डन। તો અહીંયા સુધી રાખીએ છે, કેટલા ચૂપ છો યાર તમે, દસમામાં તો નહોતા આવા, કેમ આટલા બધા ચૂપ થઈ ગયા યાર, આટલા ડાયા થઈ ગયા। ચાલ અહીંયા સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં, એટલે કે નેક્સ્ટ વીકના ફ્રી લેક્ચરમાં। અને જે પેડમાં આપણી સાથે જોડાયેલા છે એ વિદ્યાર્થીઓને તો આપણે આવતીકાલે તો મળવાના છીએ। તો જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત।